नमो वित्रागाय नमो वित्रागाय नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्जायाणं नमो वज्जायाणं नमो लोये सव्वसाहुणं नमो लोये सव्वसाहुणं ऐसो पंचनमुक्कारो ऐसो पंच नमुक्कारो सव्वपावप्पणसनो सव्वपावप्पणासनो मंगलानं च सव्वेसिं मंगलानं च सव्वेसिं परमं हवये मंगलं परमं हवाई मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय। ओम नमः शिवाय जय सच्चिदानंद। जय सच्चिदानंद जय सच्चिदानंद हरे महात्मा जय सच्चा जय सच्चिदानंद। चाकू केम थे गयो हलवा बराबर तो झाकू नहीं। ओके ओके આજે કોઈ પદ ગાવાનું નથી એટલે કોઈને પ્રશ્ન હોય તો જણાવજો। શૈભાઈ બોલો। જય સત્યાનંદ જય સચ્ચિદાનંદ જય મિશાનંદજી બોલો। શ્રીને પ્રશ્ન એવો છે કે આપણે આપણા આપણે કોઈ બી નજીકની ફાઇલો આપણે અક્ષયના વિશે કઈ કહેતી હોય કે ભાઈ આમ બરાબર નથી કરતા આમ નથી થતું આમ નથી થતું કશું બી તો પછી એ વખતે પેલું રે કે ભાઈ આ આપણું જ પાછું આવે છે કે પછી પણ એને છે ને એ ફાઇલ આપણી જવાબ માંગતી હોય કે તમે કહો કશું બોલો કંઈક બોલવાનું રિસ્પોન્સ ના હોય પણ તમે કંઈક બોલો તો એ વખતે અંદર રહેતું હોય કે ફાઇલ છે એનો સંભાવે નિકાલ કરવો છે 100% ના રહેતું હોય 100% ના રહેતું હોય તો એની અંદર આગળ જાગૃતિ એવી રાખવી જેનાથી સામેવાળાને સંતોષ બી થાય ને ફાઇલનો નિકાલ થાય। આમ તો જે સંયોગ આવે છે ને એમાં તમારે બોલવાનો કે ન બોલવાનો ભાગ તમને મળે જ। તમારે જે ફાઇલ હોય એના પોતાના મન વચન કાયના વ્યવહાર આપણી સામે થાય કે ના થાય તમારે થાય એનાથી આપણને ખ્યાલ આવે કે આપણે શું બોલવું શું સમજવું શું રજૂઆત કરવી એ ખ્યાલ આવે કે ના આવે તમારે આવે। ધારો કે વ્યવહારમાં આપણે એટલે ઘરમાં કામ વાળા હોય તો હોય ને કામ વાળા રાખવા છે આપણે કોઈને વાત કરી હોય તો લઈને આવે આપણે એ આવે એટલે આપણે પૂછીએ ને કે ભાઈ તમે શું શું કામ કર્યું છે ક્યાં ક્યાં કરો છો આપણી સામે પણ બધી ફાઇલો નજીક ની આવતી હોય એના કોઈ પણ પ્રકારના વ્યવહારો તો હોય ને કે ના હોય એના વ્યવહાર બરાબર હોય એ આપણી જોડે કરે તમારે ધારો કે આપણો વાઇફ છે એક વાઇફ છે અને પછી આપણી જોડે અમુક પ્રકારનો વ્યવહાર કરે છે તો ખ્યાલ આવે ને કે આપણે એની જોડે કેવી રીતે ડીલિંગ કરવું બરાબર હોય તો વાણીથી કેવી રીતે ડીલિંગ કરવું વ્યવહાર તો વ્યવહારથી કેવી રીતે ડીલિંગ કરવું એ ખ્યાલ આવે કે ના આવે તમારે બધું આવે। અને સામાન્ય રીતે તો કેવું છે કે આપણે શુદ્ધાત્મા થયા અને હવે આપણે પ્રાપ્ત સંયોગનો સુમેળ સાધીને સંભાવ નિકાલ કરવાનો રહ્યો તમારે અને પાંચ આજ્ઞાપૂર્વક આ બધા હવે આપણા વ્યવહાર રહ્યા બધા
એટલે હું જય મેશ છું એવી બિલીફ સાથે બધા વ્યવહાર થતા હતા. હવે પાંચ આજ્ઞા પૂર્વક વ્યવહાર કરવાનો રહે, એટલે આફ્ટર ઓલ નિકાલી ભાવે જ કરવાના રહે. નિકાલી ભાવે રહે, હવે નિકાલી ભાવે રહ્યા એટલે એ જે સામેના લોકોનો વ્યવહાર જે બી વાણી થી આવે કે વ્યવહાર થી આવે બધી વસ્તુ, એ તરત ખ્યાલ આવે કે ના આવે તમારી બધી વસ્તુ? ખ્યાલ આવે, દેખાય બી ખરું કે પાછળ આપણે જ આવી રીતે કીધેલું કા તો ઉભું આપણા પાછળના જ પડઘાના લીધે છે. બરાબર, દેખાય બી ખરું. પાછળના પડઘાનું એ તો જુદી વસ્તુ થઈ, એક વ્યવહાર આવે કે મારો આપતો પુત્ર છે તો વ્યવહાર આવવાનો કે નહીં આવવાનો? આવવાનો, બધાને ખબર છે કે આપતો પુત્ર છે અને અમને પોતાને ખબર છે કે આપતો પુત્ર છે, તેમ છતાં વ્યવહાર આવે કે ના આવે? આવે. લગ્નમાં જવાનું છે તો આપતો પુત્ર છો તો ક્યાં વ્યવહાર રહ્યો તમારે? તેમ છતાં જવું પડે કે ના જવું પડે? તમારે જવું પડે. તો પાછળ લો છે કે આગળ લો છે એવું મૂલ્યાંકન કરવાનું, ક્યાં આ ફાઇલ છે, ફાઇલનો નિકાલ કરવાનો રહ્યો કે બીજું કરવાનું રહ્યું? આશીર્વાદ માટેનું હોય આપણા સમાજ ને હોય કે સાધુ સંતો ને બોલાવે કે વડીલો ને કે રીતે કરીને બોલાવતા હોય એટલે એને આશીર્વાદ આપવાના છે, એટલે એ રીતે છે. તમે આપણા પૂર્વનું બધું આપણો હિસાબ છે બધી વસ્તુ, તો આપણે તો આપણે તો દાદા જે શુદ્ધાત્મા પદ આપ્યું છે એમાં રહીને આપણે વ્યવહાર કરવાનો રહ્યો કે બીજો રહ્યો તમારે? એ જ કરવાનો રહ્યો શુદ્ધાત્મા પદ. ઘણી બધી વસ્તુ છે તો આપણે જે એ આવ્યો છે સંજોગ જ આપણને વ્યવહાર બતાવે છે, અને આપણું લક્ષ્ય છે કે હું શુદ્ધાત્મા છું અને આપણો વ્યવહાર છે કે બાય રિલેટિવ પરથી જઈને છું, બાય રિલેટિવ પરથી શુદ્ધાત્મા, તો આપણો વ્યવહાર છે. તો એ જે પૂર્વનું આવ્યું છે તો આપણે શુદ્ધાત્માના લક્ષ સાથે બધો વ્યવહાર કરવાનો રહ્યો કે ના રહ્યો તમારે બધું? સમાધાન નથી થયું, સામેના દુઃખ થયું છે, હવે એમાં આપણે આપણો પક્ષ મૂકીએ ને તેમ છતાં લાગે કે ના આમ છે, તો આપણે એ રીતે કરીને આપણે યુ ટર્ન લઈ લઈએ કે મારો આવો આશય નતો પણ તેમ છતાં તમને દુઃખ થયું છે, તમને માફી માંગુ છું. પ્રાઇમરી લેવલ ના ભાગમાં એમ થાય કે પૂર્વ નો વ્યવહાર છે કે આ તે બધું, હવે તો આ તો રિલેટિવ થઈ ગયું. બીજું થયું તમારે? રિલેટિવ થઈ, રિલેટિવ થયું કે આ રિલેટિવ? હવે આ બીજી ફાઇલો એટલે ફાઇલ નંબર એક સિવાયની વાત, ફાઇલ નંબર એક સાથે બી ડીલિંગ કરવાનું રહે છે, કેમ કે ફાઇલ નંબર એક ની અંદર બી પાર્લામેન્ટરી સિસ્ટમ કો કે પછી એ બી આપણા પ્રમાણે નથી ચાલતી. ખરેખર તો અહીંયા બહુ સમજવાનું છે, આપણા પ્રમાણે ચલાવવાનું પણ નથી ફાઇલ નંબર એક ને, આપણા પ્રમાણે ચલાવવાનું પણ નથી. રિલેટિવ એટલે તું શું સમજે છે અક્ષય? રિલેટિવ એક એક તો બહુ જ પાક્કું તમારો વાક્ય આવી ગયો, ટેમ્પરરી, કે જે આપણા હાથમાં જ નથી, આપણા હાથમાં જ નથી, આપણી સત્તામાં જ નથી. સમજાય ને? હવે જે આપણા હાથમાં જ નથી, આપણી સત્તામાં જ નથી તમારે, તો પછી એમાં કેમ ફેરફાર કરવાનો રહ્યો તમારે? ફેરફાર કઈ કરવાનો રહ્યો? ફેરફાર કરવાનો રહ્યો જ નહીં તમારે, વાત સમજાય કે ના સમજાય? અને રિલેટિવ એટલે તો બહુ જ બહુ જ બહુ મોટો વિશાળ શબ્દ, વિશાળ એનો મીનિંગ છે તમારે, આ સમજાય કે ના સમજાય? બહુ જ વિશાળ મીનિંગ. ખાલી રિલેટિવ બોલ્યા ને તો એમ કે આખો વ્યવહાર જીતાઈ ગયો, આખો વ્યવહાર જીતાઈ ગયો તમારે. રિલેટિવ બોલ્યા એટલે આખો વ્યવહાર જીતી ગયો તમારે. આપણી સત્તામાં નથી, હવે આપણે સત્તામાં લેવાનું છે, આપણે રિલેટિવ છે. હજી એવું રિલેટિવ તમે કર્યું તમારે તો તમને ડીલિંગ્સ આવડશે, પણ રિલેટિવ વ્યવહારને આપણે રિલેટિવ લાગતું નથી, રિયલ લાગે છે. આ સમજે કે ના સમજે? એટલે ત્યાં આગળ પછી આપણે એને સમજવાનું છે, ફાઇલ નંબર એક ને સમજવાનું કે સમજાવવાનું છે તમારે કે આ રિલેટિવ છે. રિલેટિવ એટલે આપણી હાથમાં જ નથી, આપણી સત્તામાં જ નથી તમારે, એ આપણને સમજાઈ જાય તો પછી એ રીતે આપણે ડીલિંગ કરતા આવડી જાય. આપણી જોડે આવડી જાય એટલે ફાઇલ નંબર એક ની જોડે ડીલિંગ કરતા આવડી જાય,
અને પછી એના આધારે ફાઇલ નંબર બે ત્રણ ચાર જે બી હોય તમારે એની જોડે ડીલિંગ કરતા આવડી જાય. વાત સમજે કે ના સમજે? સમજાયું. હવે રિલેટિવ તમે કીધું આપણા હાથમાં નહીં, પછી પુરુષાર્થ બી એટલે પાંચમી આજ્ઞા છે ને, શુદ્ધાત્માના ચોપડે રકમ જમા કરવી, એ એ આજ્ઞા તરીકે છે ને, શુદ્ધાત્મા ચોપડે જમા કરવી, એટલે એમાં પુરુષાર્થ માંગે ને, કેમ કે એ હાથમાં પુરુષાર્થ માંગે. પણ તું પુરુષાર્થ ને શું સમજે છે અક્ષય? એટલે પહેલા તો હું એવું સમજતો હતો, કરવાના ભાગમાં સમજતો હતો, ધીમે ધીમે સમજ પડે છે કે નિશ્ચયના ભાગમાં જાય છે પુરુષાર્થ. કરવાના ભાગમાં પુરુષાર્થ નથી, કરવાનો ભાગ એટલે રિલેટિવ કહેવાય તમારું. તો ખાલી તમે એને રિલેટિવ બોલ્યા એટલે તમે પુરુષ થઈ ગયા. બરાબર, પુરુષ થઈ ગયા એટલે જોવા જાણવાનો ભાગ થાય તમારે, એટલે તમે એઝ ઇટ ઇઝ દેખાય, એઝ ઇટ સમજાય, એટલે એ રીતે તમે પછી એક્ટિવ થાવ. તમારે જેમ ગાડી ચલાવતા હોય તમને એઝ ઇટ ઇઝ દેખાય, તો રસ્તો ખુલ્લો હોય તો તમે એક્સિલેટર આપો અને ગાડી સ્પીડમાં ચલાવો કે ના ચલાવો? હા, ચલાવીએ. અને તમને દેખાય કે આગળ તમારે ટ્રાફિક છે અને ગાડીઓ બધી ઉભી છે, તો દેખાય તો ગાડી તમે તરત સ્લો કરો કે ના કરો? તમારો સ્લો કરીએ. એવી રીતે આ તમે જેવું રિલેટિવ બોલ્યા એટલે તમારે શું થયું કે પુરુષ થયા તમે. પુરુષ થયા એટલે બીજા શબ્દમાં આત્મા થયા. જેવો આત્મા થયા એટલે આત્માનો જોવા જાણવાનો ગુણધર્મ ખુલ્લો થયો તમારો. વ્યવહાર આવે છે એટલે એ તમારે ક્રિયાકારી થાય છે. બરાબર, આપડે પુરુષાર્થ એટલે કરવાનો છે, પણ એકચ્યુઅલી પુરુષાર્થ એટલે આ રિલેટિવ બોલે એટલે તમે પુરુષ થઈ ગયા. જ્ઞાન વર્તન માં આવે તમારું. બરાબર, સમજાય? આખું સાયન્ટિફિકલી તમારે. બરાબર, હવે તમે કરવા જ જાશો તો એને પુરુષાર્થ નથી કરતા, ભાન પુરુષાર્થ કહેવાય. ભગવાનની ભાષામાં તમે ભૂલ વિના થયા એટલે પુરુષ થયા, અને ભૂલ વાળા થયા તો પ્રકૃતિ થયા. એટલે તમારે હાથમાં લેવું હોય તો પહેલા પહેલા તમારી સમજણ ભૂલ વિનાની થવી જોઈએ. એટલે ભૂલ વિના થયા એટલે તમે પુરુષ થયા, એટલે તમારી સત્તા આવી, સ્વસત્તા ઉભી થઈ. હવે તમને જેમ છે તેમ દેખાશે એટલે પછી પ્રકૃતિ જોડે ડીલિંગ કરતા આવડશે તમને. જેમ તમે ક્યારે પણ સપનામાં પણ દિવાલને નહીં કહો કે તું મને રસ્તો આપ, કે કહેશો તમે? સપનામાં નહીં કહો તો કે ત્યાં ગાડી તમારું દર્શન ચોખ્ખું છે, તમારી સમજણ ચોખ્ખી છે તમારી. તો એવી રીતે બી આ બધું રિલેટિવ એટલે શું છે? દિવાલ જેવું જ છે. તમારા પ્રમાણે નથી થતું, ધારો કે તમે કોઈને કહેશો અને તમારા પ્રમાણે ચાલો છો, તેમ છતાં તમારા પ્રમાણે નથી ચાલતું. બરાબર, તે ટાઈપ ની પુણ્ય છે એટલે તમારા પ્રમાણે ચાલશે, પણ અમુક ફરી પુણ્ય બધી પરવાડી જશે, પાપનો ઉદય થશે, એટલે આ જ વસ્તુ કહેશે તેમ છતાં તમારા પ્રમાણે ચાલશે નહીં તમારું. એટલે આવી રીતે આ રિલેટિવ છે. તમારા પ્રમાણે ચાલે એ રિલેટિવ છે, ના ચાલે એ રિલેટિવ છે. એટલે અમુક ટાઈમમાં કેમ ચાલે ને અમુક ટાઈમે કેમ ચાલે તમારે, એ રિલેટિવ છે. કે આ તમે જેવું રિલેટિવ બોલે એટલે પુરુષ થયા, એટલે જેમ છે તેમ દેખાય છે, એટલે પછી તમારે આમાં હાથ ગાળવાનો ન થાય. બરાબર, જાણવાનું થાય એટલે એ એક્ટિવ થાય એટલે ક્રિયાકારી થાય છે, એટલે એ જ્ઞાન ક્રિયાને કરતા બને અને યથાર્થ પુરુષાર્થ કહેવાય, અને અજ્ઞાન ક્રિયાને કરતા બને તો એ ભ્રાંત પુરુષાર્થ કહેવાય તમારે. બરાબર, અક્ષય વાત સમજાય કે ના સમજાય? હા, સમજી જી. બહુ સરસ સમજાય. ભૂલ સમજણના લેવલ પર છે ને એ ફોડ પડ્યો. ભૂલ સમજણના લેવલ અક્રમ વિજ્ઞાન છે, વિતરાગ વિજ્ઞાન છે, સમજણના લેવલ જ છે. જેટલી તમારી સમજણ ભૂલ વિનાની થઈ એટલે એ રીતે તમે એક્ટિવ થશો. અત્યારે તમારી સમજણ છે પણ ભૂલવારી છે, અથવા તો એને બીજી રીતે કહીએ તો અંશે કરીને સમજણ છે, સર્વાંશે કરીને નથી. હવે આપણે દાદાના જ્ઞાન લીધા પછી પાંચ આજ્ઞા પૂર્વક વ્યવહાર કરશો એટલે અંશમાંથી તમારે પ્રગટ થતા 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 બી તી એમ કરીને પુનઃ પ્રગટ થશે, એટલે સર્વાંશે થશે તમારે.
નિશ્ચયથી ખબર પડી કે બાય રિલેટિવ પણ તું જઈને છું, બાય રિયલ પણ તું શુદ્ધાત્મા છું, જગતની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે, માટે ફાઇલો સંભાવ નિકાલ કરવાનો છે, શુદ્ધાત્માના ચોપડામાં રકમ જમા કરવાની છે. એટલે એ રીતે છે. એટલે આ રીતે કરી નાખવું આ તમારે એ થાય. એટલે જેવું પહેલામ પહેલું આવે તમારી સામે જે બી આવે છે તો એ રિલેટિવ છે કે રિયલ છે? રિલેટિવ છે. એ રીતે તમે જે કરવા જાઓ છો અને થઈ જાય છે તો એ રિલેટિવ છે કે રિયલ છે? એ બી રિલેટિવ છે. તમે કરવા જાઓ નથી થતું તો એ રિલેટિવ છે કે રિયલ છે? એ બી રિલેટિવ છે. આટલે સુધી આપણે જતા નથી. બરાબર. ખાલી એટલું રિલેટિવ છે એટલું જ બોલે, પણ રિલેટિવ નો બહુ જ વિશાળ વિઝન છે તમારે રિલેટિવ શબ્દ. દાદા એમ કહે ને કે આમ જે કહે ને, એમને તો બહુ બહુ ભારે બોલે કે ધ વર્લ્ડ ઇઝ પઝલ ઇટ સેલ્ફ, ધેર આર ટુ પીપલ ટુ સોલ્વ ધીસ પઝલ, વન રિલેટિવ અને અનધર રિયલ. તમારે લેટ આ બધા જ પ્રોબ્લેમ સોલ્વ થાય બે જ આજ્ઞાની અંદર, અને બે એક જ સમયમાં વાપરવાની છે. અક્ષય પાછળ ને તો કે આ પઝલ ઇટ સેલ્ફ થયું છે, અને એ પઝલ નું સોલ્યુશન માટે આ બે આજ્ઞા છે, તો કેટલા બધા પઝલ સોલ્વ થઈ શકે. એટલે રિલેટિવ વાક્ય છે એ કેટલું મોટું મેસેજ આપવા માંગે છે, કેટલો મોટો મેસેજ આપવા માંગે છે. તો રિલેટિવ ઉપર બહુ વિગતે જવાનું ભાગ રહે. અક્ષત પાછું ને સમાધાન થયું કે ના થયું? હા થયું. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ જીનલ. જનરલી મારી સાથે શું થાય છે, આજ્ઞા અપ્લાય કરવા જાઉં છું, જયારે અગમતા સંજોગો આવે ત્યારે અપ્લાય કરીને પછી સમાધાન થવા જાઉં છું. અને તમે કીધું હમણાં સમજ કરવાનું છે, જેમ સમજ પૂરી થશે એવી રીતે અપ્લાય નહીં કરવું પડે એમ રહેશે સહેજે. તો ઈ સમજ એટલે ડે ટુ ડે કેવી રીતે કરવાનું, કે સમજ વધારવી કે તે દર્શન કે તે વધારવું? એ તો તમારી સામે જે વ્યવહાર આવે છે એ વ્યવહાર બધું કરીને કે તમને મેસેજ આપે જ છે બધું. થોડુંક એક બે એક્ઝામ્પલ્સ આપીને સમજાવશો? વ્યવહાર તમને મેસેજ આપે છે. ધારો કે તમારે રોડ ક્રોસ કરવાનો, તો રોડ ક્રોસ કરવો હોય એ તો તમારો વ્યવહાર થયો કે ના થયો? રોડ ક્રોસ કરવો છે એટલે એનો મીનિંગ કે રોડ ની ઉપર ઘણા બધા બીજા વ્યવહાર પણ છે, બધા વાહનો ની અવર જવર છે, બીજું છે, ત્રીજું છે, બધું છે કે નહીં તમારે? બધું શું છે ક્રોસ કરવો છે? તમને ખબર છે કે મારે ક્રોસ કરવો છે, પણ તેમ છતાં મને કોઈ પણ તકલીફ ના પડવી જોઈએ. આજુબાજુ જોઈશું, હવે આજુબાજુ જોઈશું, ક્રોસ કરવાનો છે એટલે સામાન્ય રીતે ચાર રસ્તાનો ભાગ થયો તમારો. સમજે ને? એટલે તરત જ એમ થાય કે ભાઈ અહીંયા કઈ કે સિગ્નલ હશે, ગ્રીન સિગ્નલ હોય કે રેડ સિગ્નલ હોય કે યલો સિગ્નલ હોય, સમજે ને? વાહનોની અવર જવર ને બધું હશે, તમે જોશો કે ભાઈ અત્યારે તમારે ગ્રીન સિગ્નલ છે એટલે રસ્તો ક્રોસ ના થાય. બરાબર. ખાલી ગ્રીન સિગ્નલ તમે જોયું એટલે તમે ઉભા જ રહેશો કે ઉભા રહેવા માટે કઈ બોલવું પડશે કે કરવું પડશે? તમારે ઉભા રહી જશો. ના સમજાય એમ કરતા કરતા જે બી એની અંદર અડધી મિનિટ કે એક મિનિટ નું જે 25-50 સેકન્ડ સુધીનું હોય છે તમારે, એટલે તરત જઈને રેડ સિગ્નલ થશે તમારે. ના સમજાય? તો રેડ સિગ્નલ હોય તો તમારે કરવું પડશે કે ખાલી રેડ સિગ્નલ થયું એટલે ચાલવાનું ચાલુ થઈ જશે તમારે? બધું શું ચાલુ થઈ જશે? ના સમજાય? આવી રીતે છે. ખાલી મારે રોડ ક્રોસ કરવો છે તો બાકીનું તમને ખબર છે કે કોઈ પણ પ્રકારની મને તકલીફ ના પડી છે કે કોઈને તકલીફ ના પડી. બરાબર. તમારી સામે પણ અલગ અલગ વ્યક્તિઓના અલગ અલગ પ્રકારના વ્યવહારો આવે છે તમારે. સમજે ને? મમ્મી હોય તો મમ્મી ના વ્યવહાર આવે છે કે ભાઈ સવારે જલ્દી પરવાડી લે, વાત સમજે ને? કપડા ધોવાના છે, કામ વાળા આવશે, અથવા કાર નાસ્તો કરી દેશે તો પેલા કામ વાળા આવશે તો બધા વાસણ ધોવાના છે કાચે, અથવા તો એમ થાય કે ભાઈ હવે આજે કામ વાળા નથી આવવાના
ખબર પડશે કે કામ કે છે કામ વાળા નથી આવતો ત્યાં તરત જ આપણે એનું એનું આપણે ખબર પડે છે એટલે તરત જ આપણે કામ કરીએ છીએ નથી કરતા કરી લે છે એવું તો આપણે લગ્ન ની સિઝન છે તો લગ્ન માં જવાનું હોય તો આપણે લગ્ન માં કયા કપડા પહેરવાના હોય તો બે ચાર દિવસ પહેલા બધું બધું ગોઠવણી થાય કે ના થાય કે છેલ્લી મિનિટે બધી વસ્તુ કશું બોલવું નથી પડતું કે આ રિલેટિવ છે કે રિયલ છે કે આમ છે કે તેમ છે કે ફલાણું છે એ ટાઈપ ની સમજણ જ છે કારણ કે સ્પષ્ટ છે કે હું જીનલ છું હું જીનલ છું એટલે લગ્ન માં કયા કપડા પહેરવાના કેવી રીતે રહેવાનું શું કરવાનું બધું જ હોય તમારે અને કપડા ના હોય તો કપડા નવા લેવા પણ જોઈએ અને આપણા જે બી ચંપલ છે કે બીજી જોઈએ ના હોય તો નવા લઈએ બધું કરીએ કે ના કરીએ તમારે બધું જ કરીએ જોશે ના તે બધી વસ્તુ એટલે એ વ્યવહાર જ તમને બધો વ્યવહાર બતાવશે તમારે ખાલી જોવાનું જ છે તમારે અને એ તમારી દ્રષ્ટિમાં છે કે હું જીનલ છું કેમ કરીને સારી દેખાય કે સારી થાય એ રીતે જ બધું એને મેં તે એને કર્યા જ કરી શકું છું એ તમારે ત્યાં આગળ એ દ્રષ્ટિ બરાબર છે ને કે સ્પષ્ટ છે કે હું જીનલ છું હા એ તો અહીંયા સ્પષ્ટ હોય કે બાય રિલેટિવ ઉપરથી જ હું જીનલ છું હા રિયલ ઉપરથી નથી બાય રિલેટિવ ઉપરથી જ હું જીનલ છું બરાબર બાય રિયલ ઉપરથી શુદ્ધ આત્મા છું અને જગત ની અંદર એસી શક્તિ કરતા જે સ્પષ્ટ છે તો પછી એ રીતના ડીલિંગ્સ આવડશે તમારે બધું પણ એવું લાગે છે સ્પષ્ટ નથી થયું હજી કારણ કે જયારે ટેસ્ટિંગ પીરિયડ આવે છે ત્યારે વ્યવસ્થિત દેખાતું એ નથી અપ્લાય કરવું પડે ટેસ્ટિંગ પીરિયડ આવે છે પણ તમે કેવું છે કે જે ટેસ્ટિંગ પીરિયડ આવે છે તો તમે જે ટેસ્ટિંગ આવે છે એ પ્રશ્ન નથી પૂછતા તમે એમને જ પૂછો છો એટલે કઈ બી એમ ડે ટુ ડે એમને પૂછો તો હું સપોઝ કરીને દાખલો આપીશ તમને અચ્છા દાખલો આપીશ તો ઘણી વાર તમને લાગુ પડશે અથવા લાગુ નહીં પણ પડે તમારે હા નહી મારો પ્રશ્ન શું હતો કે ટેસ્ટિંગ પીરિયડ માં સમજે પડે છે પછી પાછળથી વ્યવસ્થિત સમજાય છે એવી રીતે પણ જે સહજ થવું જોવે એ ટાઈમ મે જે સહજ રહેવું જોવે જ્ઞાન એ નથી રહેતું એટલે એ ટાઈમ કરવાનો ભાગ જ નથી એ ટાઈમ ને કરવાનો ભાગ જ નથી વાત સમજે ને આપણે તો નવ કર્મ બંધ ના પડવું જોઈએ હા અને જૂના કર્મ માં જ્ઞાતા દ્રષ્ટા રહેવાનો ભાગ છે તમારે હા જૂના કર્મ ને હલાવવાનો નથી જૂના કર્મ ને ફેરફાર નથી કરવાનો આપણે તમારે પણ જ્ઞાતા દ્રષ્ટા પણ રહેતું નથી ત્યારે તો એ શું કરવું એના માટે કોણ કહે છે કે જ્ઞાતા દ્રષ્ટા પણ રહેતું નથી એટલે જીનલમય જ થઈ જવાય છે મતલબ હવે કોઈ કઈ જીનલ ને કે કઈ કે એને વિરુદ્ધ થાય તો એ પછી ગોઠવવું પડે છે બે મિનિટ અંદર ઊભું થઈ જ જાય છે કે જીનલમય તું થઈ જાય છે તેમ છતાં તું પ્રશ્ન કરે છે કે નથી કરતી નિરાકુલતા જે આનંદ થવો જોઈએ એ નથી થતો ને જુદું અહિયાં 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 અહીં સમજવાનું છે અહીં સમજવાનું નિરાકુલતા ને સમજવાનો ભાગ છે તમારે અત્યારે તમારા બધા વ્યવહારો ઉભા રાખીને આ જ્ઞાન આપવામાં આવ્યું છે સારા ખોટા જે બી એ ઉભા રાખ્યા અને તમને જ્ઞાન આપીને તમે શુદ્ધાત્મા બનાયા તમારે હવે ખાલી જેમ જીનલ માં રહીને વ્યવહાર કરતા હતા એવી રીતે શુદ્ધાત્મા પદ માં રહીને વ્યવહાર કરવાનો છે બધું વાત સમજે કે ના સમજાય તમારે એના માટે તો તમે પ્રશ્ન કરો છો અચ્છા તો એનાથી આગળ નો સ્ટેજ શું હવે એટલે ગલતી દેખાય છે દેખાયું ને એ દેખાયું એટલે ત્યાં ડિવિઝન જ કરવાનું છે કે આ જીનલ નો ભાગ છે એનાથી જુદો એવો શુદ્ધ આત્મા બસ આટલું જ કરવાનું છે બસ જીનલ ને થાય છે એનાથી જુદો એવો શુદ્ધ આત્મા અચ્છા એટલે કઈ વાતચીત કે કઈ કરવાની જરૂર નથી ખાલી સેપરેટ જ કશું નથી કરવાનું ઓકે
એ તો રાત્રે તમારે 9 વાગ્યાના સત્સંગમાં પ્રતિક્રમણ કરાવે છે ને, 10 મિનિટનું કરાવે છે કે નથી કરતા? સમય કરાવે છે, એમાં બધું હાથ બોલાવે છે ને દીપક આનંદજી ને, એ જે એ પ્રેક્ટિસ કરાવે છે. પ્રેક્ટિસ કર્યા પછી તમારા આ એના મેં જુદું જ રહેશે તમારું બધું. ઓકે, સમજાય કે ના સમજાય? અચ્છા, એ બોલ બોલ કરવાથી જુદું પડશે. હા, એટલે એક અભ્યાસ થાય ને, અભ્યાસ એટલે તમને ખબર પડે કે ભાઈ આ શુદ્ધાત્મા છે, વાત સમજાય ને, અને આ જીનલ છે. એને આ શુદ્ધાત્મા ને આ નથી થતું અને આ જીનલ ને થાય છે તમારે, એટલે એ તમને આખું દેખાય તમને. એટલે જે બોલશો ને, એટલે ધીમે ધીમે એ ટાઈપનું તમારો અભ્યાસ થશે, એટલે પછી એ રીતે વર્તશે. એટલે પછી હાલતા ચાલતા ખાતા પીતા પણ તમને સેપરેટ સેશન રહેશે તમારે. તમારે અને પછી થોડું હોમવર્ક પણ આપે છે, એટલે પછી એના આધાર વર્ષે તમને બધું. ઓકે, હતું ને કે ના સમજે? બરાબર. ઓકે, હા બોલો. જીનલ મોટી કેવી રીતે થઈ નાની હતી? સમજાય કે ના સમજાય? દીપક આનંદજી વાત કરી કે ના કરી? એ જે 10 મિનિટ નો પ્રયોગ કરાવે છે ને, એટલો બધો અદભુત પ્રયોગ છે, પણ એ પ્રયોગ ને પણ આપણી લેંગ્વેજ માં લઈ જઈએ છીએ. બરાબર, એકદમ બરાબર. કશું ના કરે તો ખાલી એ દીપક આનંદજી જે બોલાવે છે ને, જે કરે છે ને, તમને જબરદસ્ત. આ ટાઈપના પ્રશ્ન નહીં આવે તમારા, આમ થઈ જાય છે ને, તેમ થઈ જાય છે ને, એ બધી વસ્તુ આવશે જ નહીં તમારું. ઓકે, અમે દાદા નું આ જ જોયા કરતા હતા. અચ્છા, ખોટું છે તો રિલેટિવ છે, ભૂલ વાળા છે તો રિલેટિવ છે, અને ભૂલ વિના છે તો રિલેટિવ છે, એનાથી જુદો એવો શુદ્ધ આત્મા. પ્રયોગ મેં જોયો, ખાલી 10 મિનિટ તમે ખાલી કશું તમે કઈ ના કરો, પણ દીપક આનંદજી બોલે છે, તમે જોશો ને તો તમારું કામ થઈ જશે. ખાલી આખું જીનલ મોટી કેવી રીતે થઈ ગઈ, તો આખું તમને રિલેટિવ દેખાઈ જશે. એટલું રિલેટિવ નહીં દેખાય, રિયલ પણ દેખાઈ જશે તમને. ઓહો હો હો, શું છે આમ? જીનલ મોટી કેવી રીતે થઈ ગઈ? તમને ક્યાં આવતું જાય? પ્રશ્ન ના પછી જે રીતે આન્સર આવે એ બરાબર સમજી લો તમારે. જીનલ સમાધાન થયું કે ના થયું? સમાધાન થયું. હા, થેન્ક યુ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અતિમભાઈ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અતિમજી, હવે હું આવો જ એક સવાલ કરવા માંગુ છું કે હમણાં મતલબ જૂનાગઢમાં અને બોટાદમાં દાખલા તરીકે એક્ઝામ્પલ દઈને વાત કરવા માંગુ છું કે ફાઇલ આવે, મારા કુટુંબ ની ફાઇલ હતી, એક વ્યવહારિક ફાઇલો હતી, તો એની સાથે વાતચીત થાય વ્યવહાર, એનો આપણે કહે શુદ્ધાત્મા ફાઇલ આવી છે, હવે એ લોકો તો જ્ઞાન ન લીધું હોય, એ લોકો તો એની રીતે વાત કરતા હોય, એ સમજ ખુલ્લું હોય, પણ જયારે પછી એની સાથે જે વાતચીત થાય છે બરોબર, અને એ દરમિયાન પછી પ્રજ્ઞાશક્તિ મને બતાવે કે હવે તું વધારે બોલે, હાતિમમાં ખોટું બોલે એમ, આવું. એટલે હાતિમ ની પ્રકૃતિ ત્યારે મને ખબર પડે કે હાતિમ નકામ, મતલબ એક બોલવું ન જોઈએ, ભલે બોલવું જરૂરી, પણ એ ન બોલી તો ચાલે, તો એ બોલ બોલ કરે અને પ્રજ્ઞાશક્તિ બતાવે ખરી, કે ત્યારે પછી રોકાતો નથી અને થોડીક વાર પછી મતલબ શાંત થઈ જાઓ ધીરે ધીરે, એકદમ ખબર પડે
પ્રજ્ઞા શક્તિ થી ખબર પડે કે આ નકામું બોલે સ્વાતી એમ, અને જાગૃતિ હોય પણ છતાંય બોલ બોલ કરું, ધીમે ધીમે પાછું વળી જાવ, પછી આવું થાય છે. તો આ પ્રકૃતિ ખબર પડી, તો હવે આને સુધારવાનો ભાગ કરાય કે આટલું જોયું જાણ્યું આટલું સંભાવ નિકાલ કર્યો ગણાય, આમાં કઈ ફેરફાર કરાય? આવા સ્વભાવ આવી પ્રકૃતિ ખબર પડે. પ્રકૃતિને તમારે પ્રકૃતિને એઝ ઇઝ જોવાનું છે, હા, એને રોકવાની પણ નથી, હા, અને રોકાઈ જઈ તો એને એક્ટિવ પણ કરવાની જરૂર નથી રહેતી. દર્પણની સામે આવે છે તો દર્પણની સામે બધું ઝડકે કે ના ઝડકે? હા ઝડકે. તો તમને જે શુદ્ધાત્મા થયેલા આવા દર્પણ જેવા થઈ ગયા, તો દર્પણ કશું કરે ખરું? ફેરફાર કરે ખરું? ખસેડે ખરું? હા બસ ફેરફાર ના કરે. આપણે પણ એવી રીતે થઈ ગયેલા કે મને દેખાણું એટલે જોયું મેં કે ભાઈ આ હાથી બોલ બોલ કરે છે બરાબર. તો પછી હવે મને એ સમજ્યું હતું કે એમાં હાથી મારે કઈ વાતચીત નો પ્રયોગ કરીને સુધારવાનો પ્રયોગ કઈ કરવાની જરૂર નથી. એ પ્રયોગ એ સામે જે સહયોગ આવ્યો હતો એને રીતે જે કર્યું જોઈ લીધું, ખતમ બરાબર ને? ના, આમાં કેવું છે કે જે સંયોગ આવે છે પણ સંયોગમાં બધી જ વસ્તુનો સમય પણ હોય. હા, એટલે કેટલા એક શબ્દ બોલવા તો એટલો સમય હોય તમારે જે સંયોગ આવે ને. બરાબર છે, હા 100%. એવી રીતે બે એક વાક્ય બોલવા તો એક વાક્યનો એટલું હોય તમારે, વાત સમજે કે ના સમજે? હવે એક શબ્દ બોલવાનો છે એની જગ્યાએ તમારે વધારે બોલો તો સમજવાનું કે તમે જોવા જાણવાના ભાગમાં નથી. અચ્છા, અહીંયા નથી જાગૃતિ નથી. વાક્ય બોલવાનું છે અને એના જગ્યાએ વધારે બોલો તો ખબર પડે કે તમે જોવા જાણવાનો ભાગમાં નથી. નથી બરાબર, સમજે કે ના સમજે? એટલે એને એને આપણે દાખલા થી લઈએ કે તમારે તમારે પુનાથી અમદાવાદ આવવાનું હોય, સમજે કે ના સમજે? અને કાર લઈ નીકળ્યા હોય તમારે અને પુનાથી અમદાવાદ નું બતાવે કે 800 કિલોમીટર છે તમારે, અને એક એક ગાડી લઈ નીકળ્યા છે તો 800 કિલોમીટર તમે જો માઇલસ્ટોન જો તો શું કરશો તમે? મેપ જોવાનો ને? નહીં, માઇલસ્ટોન માઇલસ્ટોન માનસર માઇન માઇલસ્ટોન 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 ઓકે માઇલસ્ટોન ને કિલોમીટર કિલોમીટર હોય છે ને? હા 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 800 કિલોમીટર પુનાથી અમદાવાદ છે તમારે, અને રોડ નીકળવાનો છે એટલે ગાડી તમારે ત્યાં આગળ જોયું કે ભાઈ આટલા માઇલ દૂર છે અમદાવાદ તમારે, બસ એ સમજાવવાનું આવકો શકે હવે બસ આટલા કિલોમીટર ગયો, આટલા કિલોમીટર ગયો ઓછું છે એટલે ચલાવવાનું આટલું, બસ ચલાવવાનું એટલે આટલું જ હોય. આને જોવા જાણવાનો ભાગ કહેવાય તમારે, કારણ કે તમને ખબર છે કે મારે અમદાવાદ જવું છે બરાબર, અને બાય રોડ જવું છે નક્કી છે તમારે બધું બરાબર, અને એ માઇલસ્ટોન બતાવે કે 800 કિલોમીટર છે એટલે ગાડી ચલાવશો છે બરાબર, સિમ્પલ છે. એ તો આ બધા આ બધા વ્યવહાર છે, બધા રિલેટિવ છે કે જે નજીકની ફાઇલ છે કે દૂરની ફાઇલ છે એ બધા માઇસ્ટ્રોલ જેવા જ છે. અચ્છા, એને કઈ વ્યવહાર આપે જ છે. હા હા હા, કેટલું બોલવું કેટલું ના બોલવું, વાત સમજે કે બધા વ્યવહાર આપે જ છે. અચ્છા હા, કેટલા આપે તમારે બધી વસ્તુ? હા આપે, પણ ત્યારે તમે જેમ કીધું એમ ત્યારે જાગૃતિ રહેતી નથી, એ રાખવી જ, આટલું બોલવાનું છે. જાગૃતિ રહેતી નથી તમારે, વાત સમજે કે ના સમજાય? જાગૃતિ રહેતી નથી તો ત્યાં ગાડી આપણે એ જાણ્યું કે ના જાણ્યું તમે કે જાગૃતિ નથી રહેતી તમારે? હા એ જાણું, એટલે જાણવાનું બધું, પણ હું આ મારું સ્વરૂપ નથી, હું એનાથી જુદો એવો શુદ્ધાત્મા, બસ આટલું છે બરાબર. આટલું તમે જાણ્યું અને એનાથી જેવો હું એનાથી જુદો એવો શુદ્ધાત્મા છું, એટલે નેક્સ્ટ ટાઈમ તમારે ધીમે ધીમે પછી જેટલો વ્યવહાર કરવાનો એટલો જ આવશે, એનાથી વધારે નહીં આવશે બરાબર. પણ જે સંયોગ આવે છે જે ફાઇલ આવે છે એને જોવાની, અને જે વ્યવહાર થઈ જાય તો ભલે અત્યારે થોડુંક જાગૃતિ ઓછી રહેશે તો જોવાનું રહે તમારે. હા જોવાનું રહેશે, માટે અત્યારે થોડું નહીં, કામ થઈ જાય છે ને તેમ થઈ જાય, ફલાણું થઈ જાય. જેમ લગ્ન છે ને તમે વરરાજાને આશીર્વાદ માટે સ્ટેજ ઉપર ગયા તમે, બરાબર છે, પણ તરત જાઓ કે લાઈન લાગી હોય તમારે સ્ટેજ ઉપર જવા માટે, લાઈન લાગી હોય
બરાબર છે, એટલે હવે તમારે ત્યાં કેટલું ઉભું રહેવું એ લાઈન ના આધારે ડિસિઝન આવે કે ના આવે તમારે? આવે આવે. હા સમજાય કે નહીં? હવે તેમ છતાં નજીક ના છે એટલે કઈ ને કઈક આપણે એને બોલીએ કે આશીર્વાદ આપીએ અને પછી કઈ કે ઉભા રહો ફોટો પડાવો તો એટલું હોય, પણ પછી એનાથી વધારે ઉભા રહીએ ખરા આપણે? ના ઉભા રહે હતી જાય. હા સમજાય ને? હવે આપણે આશીર્વાદ આપવા હોય તો એ ખબર છે કે આટલા બધા છે એટલે આપણે આપણે શોર્ટ આપણે બોલીશું કે બીજું કઈ બોલીશું? બસ એટલું શોર્ટ. અમારે પણ આ રીતે લગ્ન માં જાય તો એમ થાય કે આ બધી વિધિ બોલાવે તો જ આશીર્વાદ બરાબર કહેવાય તમારે. વાત સમજાય કે ના સમજાય? તો બધું વધારે બોલવા જાય તો કોઈ એને ઉપયોગી થઈ ના શકે વિધિ તમારે. બરાબર છે. એટલે ત્યાં આગળ શું કરીએ કે જે એટલું બધું છે એટલે એના આધારે ખાલી ત્રિમંત્ર બોલાવીએ. વાત સમજાય કે ના સમજાય? બરાબર છે. અને એ રીતે કરીને આશીર્વાદ આપી દીધે. વાત સમજાય કે ના સમજાય? એટલે આવી રીતે બધી વસ્તુ એટલે વ્યવહાર તમને એ સમય ને બધી વસ્તુ આપે તમારે. પણ ત્યાં ક્યાંય ક્યાં એ જોવા જાણવાનો ભાગ બનતો નથી એટલે ક્યાંય ક્યાં વધારે પડતું થઈ જાય. એટલે બે દિવસમાં બોટાદમાં આ ઘટના બની ને જુનાગઢમાં બની ત્યારે જે આ સમજ આવી તો અત્યારે જે આ વાત આવી તો મેં પૂછી જ લઉં કે સમજણ હજી ચોખ્ખટ જેટલી સમજણ થઈ જાય તો કામ થશે આગળ. એટલે ભૂલ ભરેલી તો છે જ હજી તો હોય જ. અમે એટલે અમારે આ લગ્ન ની સીઝન હતી ને કીર્તન ભક્તિ બધું હતું તો એક જણ નું લગ્ન નું હતું તો ને આ તો સવારે કીર્તન ભક્તિ હતી જવાનું બધું એટલે કેમનું કરવાનું થાય. એટલે પછી મેં એને કીધું ભાઈ મને આ સમય ફાવશે નહીં પણ મને સાંજે ફાવશે તો વાંધો નથી. તો ના કોઈ વાંધો નથી. વાત સમજાય કે ના સમજાય? હવે એ જાન તમારે સાવરકુંડલા જવાની હતી એટલે હવે ત્યાં તો જવાનો ભાગ ના બને તમારે. એટલે મેં કહ્યું આ કીર્તન ભક્તિ બોલાવું છું ને પછી 4:30-5 વાગે એ થઉં છું તો મેં કહું 6:30-6 વાગે તો આવું તો વાંધો નહીં ને. તો એનો જે પ્રસંગ ને તો નોર્મલ ફ્રી હતા ત્યારે ગયા ને બધી વસ્તુ કરી દીધી. તો કે ચાલશે તમારે તે વ્યવહાર જ બતાવે છે આપણને એ રીતે વ્યવહાર કરવાનું. હાતિમજી વાત સમજાય કે ના સમજાય? તમારો ઉપયોગ મૂકવો એટલે તરત ખબર પડે કે આપણે આશીર્વાદ ને પ્રાર્થના વિધિ કરવા પણ કેટલી કરાવે કે શું કરવું એ બધી વસ્તુ આપણે સમજી લેવી પડે તમારે. વાત સમજાય કે ના સમજાય? એ તો દરેક એક એક આપતા પુત્ર કરવા જ લાંબુ થઈ જાય તો વ્યવહાર લજ હોય જાય. કોઈ એક આપતા પુત્ર વિધિ બોલાવે અને બધા એ કરીને કરે તમારું બધું. વાત સમજાય કે ના સમજાય? ના બરાબર. આ ઉપયોગ તમારે રહ્યો. હાતિમજી વાત સમજાય કે ના સમજાય? પરફેક્ટ સમજાય. પરફેક્ટ 100%. આશીર્વાદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જયમેશાનંદજી, હમણાં થોડા દિવસ પહેલા સત્સંગમાં એવું સાંભળ્યું હતું કે આપણે ફાઇલોને રાજી કરવા જઈએ છીએ, સંભાવે નિકાલ નથી કરતા, એટલે એના પર થોડું વધારે સમજવું હતું. મને એટલું સમજાય છે કે સંભાવે અગર જો ફાઇલ રાજી ના થાય તો કંઈક પ્રકારે એને દુઃખ થઈ જાય યા તો પછી એના મનમાં આપણે બંધાઈ જઈએ કે આને મારા સાથે આવું કર્યું, એટલે આવી રીતના કંઈક આપણે બંધાઈ જઈએ તો પછી એ સંભાવે નિકાલ કેમ નો થયો કહેવાય જો એ ફાઇલ રાજી ના થાય? સંભાવે નિકાલ કરવાનો એટલે આપણે ખાલી નક્કી જ કરવાનું કે મારે ફાઇલનો સંભાવે નિકાલ કરવાનો છે અને દાદા પાસે શક્તિ માંગવાની અને જેની જોડે આપણે છે તો એની અંદર રહેલા દાદા ભગવાન ને શુદ્ધાત્મા ભગવાન ની પાસે શક્તિ માંગવાની, આપણી મય રહેલા શુદ્ધાત્મા ભગવાન ની પાસે શક્તિ માંગવાની, આપણે નક્કી કરવાનું. પછી રહેવાય કે ના રહેવાય એની જોડે મતલબ નથી. વાત સમજાય કે ના સમજાય? હવે આપણે એ વ્યવહાર કરવા ગયા અને સંભાવ નિકાલ ના થયો પણ આપણે નક્કી શું કર્યું કે મારા ફાઇલનો સંભાવ નિકાલ કરવો છે અને ના થયો તો એ પણ આપણને ખબર પડે એનું પ્રતિક્રમણ કરી દે એટલે માટે સંભાવ નિકાલ થઈ ગયો. સામાન્ય રીતે આપણે બધા રાજી કરવા જઈએ છીએ, રાજી કરવાનો ભાગ નથી. આપણે તો ફાઇલ છે અને ફાઇલનો સંભાવ નિકાલ કરવો. રાજી થાય તો ઉત્તમ વસ્તુ છે પણ એ મુખ્ય વસ્તુ નથી. આપણે તો સંભાવ એ મુખ્ય વસ્તુ છે. સંભાવ નિકાલ કરવાનો છે, નક્કી કરવાનું અને દાદા પાસે શક્તિ માંગો. જેની જોડે આપણે ડીલિંગ કરીએ છીએ તો એની મહી રહેલા શુદ્ધાત્મા ભગવાન પાસે શક્તિ માંગો. આપણી મહી જે શુદ્ધાત્મા ભગવાન છે તેની પાસે શક્તિ માંગો.
કર્યું અને એના તમને લાગે બરાબર નથી થયું તો આપણે પ્રતિક્રમણ કરી લેવાનું, બસ આટલું જ કરો એટલે સંભાળ નિકાલ નો ભાગ આખો પરિપૂર્ણ. ઓકે, એટલે સંભાવે નિકાલ કરવામાં પછી અગર થાય તો પ્રતિક્રમણ તો રહે જ એમ બાજુમાં, એવું જ પ્રતિક્રમણ રહે એટલે એના પક્ષમાં નથી. આપણે સંભાવે નિકાલ કરો એના જ પક્ષમાં છે, એટલે નેચર છે કુદરત છે એ આ જોવે છે, થાય છે કે નથી થતું એ નથી જોતો. તમારો આશય શું છે, તમારો ઇન્ટેન્શન શું છે કે અને સંભાવે નિકાલ કરવાનો છે, સમજે કે ના સમજાય? એટલે સંભાવે નિકાલ ના થતો હોય તમે છતાં તમને પૂરેપૂરા માર્ક્સ મળી ગયા સંભાવે નિકાલ કરવા. વ્યવસ્થિત એની જોડે બંધ પાડ્યો છે એ બધું જ રહેશે. એટલે વ્યવહારમાં હોય ધારો કે કૌરવોનો પાંડવોનું જે મહાભારત થયું તમારું યુદ્ધ, તો પેલા પ્રયત્ન કરો કે યુદ્ધ ના થાય, એ રીતના પ્રયત્નો કરે બધા. સમજણ બરાબર થઈ ગઈ કે કોણ લડે છે, પોતે કોણ છે, કોની જોડે લડે છે, એ કોણ છે, બધી વસ્તુ એને જુદી પડી ગઈ. વાંચું ને કે ના સમજાય? હવે લડે કર્યા પછી પણ પોતે એમ છે કે ના બરાબર નથી થયું તમારે, અને એને સંભાવે નિકાલ ના કહેવાય કે આજે આ બધું થયું અને મારાથી આ બધી હિંસા થઈ કે આ બધું થયું, તો એનું પ્રતિક્રમણ કરે પાછું મારો સંભાવ નિકાલ કરો છે. તો કુદરત આ જ જોવે છે, લડે ઝઘડો કર્યો ના કર્યો બંધ કર્યો એ નથી જોતો, કારણ કે આપણા હાથમાં નથી. કે પૂર્વે આપણે કેવી રીતે કર્મ બાંધ્યું છે એ આપણને ખબર નથી. પૂર્વા વાત સમજાય કે ના સમજાય? સમજાય. આપણે કયા પક્ષમાં છે કે કોઈ પણ રીતે સંભાવ નિકાલ કરવાનો છે અને નથી થતું તો એનું આલોચના પ્રતિક્રમણ કરે છે, માટે આપણે કમ્પ્લીટ આપણો ભાવ પરફેક્ટ છે. ભગવાન આટલું જ જોયે છે એટલે સંભાવ નિકાલ થઈ ગઈ. હા, પછી અગર પ્રતિક્રમણ કર્યા પછી પણ એ બધું યાદ આવે તો શું કરવાનું? તો કે યાદ આવે તો એ પ્રતિક્રમણ કરવાનું, જે યાદ આવે એનું પ્રતિક્રમણ કરવાનું. સમજે કે ના સમજે? બીજી એક વસ્તુ કે આ યાદ નો તો ભાગ તો હજી આપણો એટલો બધો પરિચય નથી સત્સંગનો. એમ જે સત્સંગનો પરિચય થશે અને એના બધા પ્રિન્સિપલ કે સિદ્ધાંતો સમજાશે તમારે, તો પછી આ બધી વસ્તુ એકવાર જશે એટલે પછી બહુ યાદ આવવાનો ભાગ નહીં રહે. સાચું ને? પ્લસ નિશ્ચય વ્યવહારચાંદી નિયમિત થાય છે પૂર્વા? ના, અમુક દિવસ નથી થતી, હમણાંથી રેગ્યુલર થાય છે પણ અમુક દિવસ નથી થતી, બે ત્રણ દિવસ. નિશ્ચય વ્યવહારચાંદી નિયમિત થશે ને તો યાદ આવવાનો ભાગ નહીં, કારણ કે એની અંદર સાયન્ટિફિકલી એ વાક્ય રચના છે એ નિશ્ચય વ્યવહારચાંદી. એટલે એટલા બધા તમારે એમ થાય ને કે ભેદાંકન છે, નિશ્ચય છે, આલોચના છે, પ્રતિક્રમણ છે, પ્રત્યાખ્યાન છે, એટલું બધું સરસ છે. એ નિયમિત થશે ને એટલે જયારે આવું કઈ આવશે ને ફટ કરીને વિભાજન થઈ જશે, એટલે પછી આ બધું યાદ આવવાનું ને આ બધી વસ્તુ તરત જ એ ટાઈપનું જ્ઞાન કે વાક્યો હાજર થઈ જાય. હમણાં બે ત્રણ દિવસથી તો જયારે પણ ચરણ વિધિ કરવા બેસું ને ત્યારે અધવચ્ચે થી કઈક ના કઈક એવું થાય કે મારે મૂકવી જ પડે છે. બને તો અમારે એવું થાય, બાકી છે પણ તેમ છતાં આપણે એક એવો સમય એક રીતે જ્યાં આપણા વિધિ માટે ડિસ્ટર્બન્સ ના આવે. પાછું કે વિધિ માટે ડિસ્ટર્બ ના આવે, જેટલી વિધિ બરાબર થશે ને આ તને યાદ આવવાનું ને આ બધી વસ્તુ નહીં રહે પછી બધી આટલી નહીં. અમુક ભાગમાં તમારે ભાગાકાર કરાવશે, અમુક ભાગમાં ગુણાકાર કરાવશે, અમુક ભાગમાં માઇનસ કરાવશે, અમુક ભાગમાં પ્લસ કરાવશે. તમારે ત્રણ વિધિ જ આખી એ રીતે સત્સંગ નો ભેળો થોડો માંગે છે અને આ વિધિ કરવાની છે. એના આધાર પછી આજે યાદ આવવાનું બધું છે ને ધીમે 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 એ ઉડી જશે. સમજાય? જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ.
જયમેશાનંદજી, મને કેવું કે દાદા એટલે દાદાએ જે કીધું છે ને કે જગત આખું નિર્દોષ છે, પણ હજુ નિર્દોષ દેખાતું નથી. કેવું કે આમ અંદરથી નક્કી હોય કે ના, ત્યારે કોઈ કોઈની સાથે વ્યવહાર ના હોય ને ત્યારે એવું લાગે કે જગત નિર્દોષ છે, પણ વ્યવહાર આવે અને ના ગમતો આવે ને ત્યારે તો ખાસ સામેવાળાને દોષિત જ જોવાય. તેનો મતલબ એવો કે પાંચે આજ્ઞામાંથી એકય આજ્ઞા હજુ સમજ્યા જ નથી. ના, અત્યારે તમને જે દોષિત દેખાય છે ને, હા, ખરેખર નથી દેખાતું. વાત સમજાય કે ના સમજાય? તમને લાગે કે દોષિત દેખાય છે, હા, પણ હું તમને પૂછું કે ખરેખર તમે કોણ છો તો શું બોલશો તમે? અને વાતચીત કરે છે કોણ છે? ફાઇલ વન છે. બાય રિલેટિવ પણ છે, ગીતાબેન છે. વાત સમજાય કે ના સમજાય? એટલે આ તમને દોષ દેખાતો નથી, પણ જે પૂર્વનું જે પ્રતિક્રમણ કરવાનું રહી ગયેલું છે. હા, વાત સમજાય ને? પ્રતિક્રમણ કરવાનું રહી ગયું છે એટલે અપ્રતિક્રમણ ના દોષો છે, એટલે એ રીતે આ પ્રતિક્રમણ કરી નાખો એટલે પછી જતું રહે તમારું. પ્રતિક્રમણ કરવાના રહી ગયા છે, એના પ્રત્યાખ્યાન કરવાના રહી ગયા છે. વાત સમજાય કે ના સમજાય? આપણે ભૂલો જોઈ કરી, પણ પછી એનું આલોચના કરવાનું હતું, પ્રતિક્રમણ કરવાનું હતું, પ્રત્યાખ્યાન કરવાનું હતું, એ રહી ગયેલું છે, માટે આ આવે છે તમારું. એટલે અમુક વસ્તુ તો કેવું કે ઘણું અંદર થી ચાલતું હોય ને તો એટલું સામેથી એટલું બધું ફોર્સ હોય ને કે એનું પ્રતિક્રમણ બી નથી થવા દેતું. એટલે પૂરવાનું આજે છે ને, ભૂલ તો તમને દેખાય છે પણ એના પ્રતિક્રમણ થવાના બાકી રહે છે, પણ હજુ બી નથી થતા. ઉર્વાની ફ્રેન્ડ એની મમ્મી નું એટલું બધું દોષિત દેખાય છે મને કે કોઈ લિમિટ જ નથી એમ. બરાબર છે, એટલે એ પ્રતિક્રમણ થવાના બાકી રહે છે. વાત સમજાય કે ના સમજાય? એટલે એ પ્રતિક્રમણ થાય ને તમારે તો પછી તમારે એ ના રહે. ઘણી વસ્તુ ઘણા ભાગમાં આપણને આપણી ભૂલ દેખાય છે ખરી, હા, પછી આપણે એના પ્રતિક્રમણો નથી થતા. નથી થતા, હા, કેના સમજાય? એટલે એ ઈચ્છા જ નથી થતી એનું પ્રતિક્રમણ, એટલે એવું થાય. આ પ્રતિક્રમણ દોષો છે, ભૂલો નથી કરતા અત્યારે. હા, ભૂલો નથી કરતા, પણ એ ભૂલો દેખાય છે, પણ એના એના પ્રતિક્રમણો નથી થયા, એનું આલોચના નથી નથી થયું, એનું પ્રત્યાખ્યાન નથી થયું, એના આધારે આ તમને થાય છે. તમને લાગે છે હું ભૂલ કરું છું, ભૂલ કરું છું, ના, એવું નથી. એટલે કોઈ ભી એક પ્રક્રિયા હોય ને કે ના હોય, તમારે પ્રક્રિયા કે ભાઈ તમને તમારી ભૂલ સમજાઈ ગઈ, દેખાઈ ગઈ, પછી એનું આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરવાનું, પણ એ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન નથી થતા, એટલે પછી એનું એ જાય ને ઉભું રહે છે, એટલે તમને પીપ પીપ કરે તમારે. એટલે તમે અત્યારે કોઈના દોષ નથી જોતા, પણ તમને તમારી ભૂલો દેખાય છે, પણ એના આલોચના પ્રતિક્રમણ કરવાના બાકી રહી ગયા છે. પ્રત્યાખ્યાનથી પાછું ઉભી રહે કે આ ફાઇલ ઉભી રહેશે ઉભી રહેશે, પણ તો પ્રતિક્રમણ તો ખબર નહીં કે એમ ઈચ્છા જ નથી થતી એના પ્રતિક્રમણ. ગીતાબેન, દાખલો આપો, દાખલો આપો તો જવાબ આવે. કીધું ને ઉર્વાની ફ્રેન્ડ અને એની મમ્મી ઉર્વાને જ્યાં જવાનું છે અત્યારે. હા, પણ શું શું કઈ બાબત થી થાય છે એ વાત કરો તો પછી આગળ આવે ને. કઈ બાબત દોષવાળી દેખાય છે એમ? એટલે એકચ્યુઅલી કેવું હતું કે એ લોકો પહેલેથી ફાઇનલ હતું કે ત્રણેય સાથે જ હશે, પણ ઉર્વાને સપ્ટેમ્બર ઇન્ટેકમાં નહોતું જવું એટલે જાન્યુઆરી ઇન્ટેકમાં રાખ્યું. એ લોકો સપ્ટેમ્બર ઇન્ટેકમાં ગયા, એટલે હવે કેવું કે થોડુંક સામાનમાં બી એવું હોય ને કે ત્રણ જણનો કમ્બાઈન્ડ હોય, એટલે એ લોકોએ ના પાડી કે તું આટલો જ લે અને અમે આટલો લઈ જઈએ છીએ, તું આટલું લાવજે. એટલે એ પ્રમાણે નક્કી કર્યું. પછી એવું ટોર્ચરિંગ આવવા માંડ્યું કે તારે તો આટલું છે, હવે તું આટલું બીજું વધારાનું લાવ. એટલે હવે જેટલી કેપેસિટી હતી એટલું તો મોકલાઈ દીધું, મેં પાર્સલ કરી દીધું, પણ છતાં બી હજુ એમની વધતું જ જાય છે. હવે એ એટલું બધું વધતું જાય છે કે હવે મારી કેપેસિટી બહારની વસ્તુ છે. હવે બીજું બી પાર્સલ હું કરવાની છું, છતાં પણ હજુ તોય પહોંચી વળાય એવું નથી એમ. એટલે હવે એવું થાય કે મેં જે સામાન ના પાડ્યો તો એ સામાન મેં બધો એને આપી દીધો કે ચાલ તારે ત્યાં જઈને તને ના ફાવ્યું તો તારે કદાચ અલગ જવું હોય ને તો તું જઈ શકે, એટલે એમ કરીને પણ આપી દીધું. એટલે મારે તો ડબલ બાજુ ખેંચાવાનું થયું એમ. એટલે એનું નેગેટિવ મને ઊભું થાય. ખરી વાત છે, બધું બહુ બધા બહુ ઊંધા ચત્તા દાખલા કરાય હતું કે ના છે. આવું બધું જોડે રહેવું ને રાખવું એ ગમે, અને પછી આવું થાય તો પેલું એ ગમે, બધું બહુ ઊંધા ચત્તા. એટલે મને એવું એનું નેગેટિવ ઊભું થાય કે તમે કીધું એ પ્રમાણે અમે કર્યું, આટલો બધો ખર્ચો કર્યો, તે છતાં હજુ તમને ઓછું જ પડે છે એમ.
ખરેખર એવું નથી હોતું, અમે અમારે પણ આવા બધા વ્યવહારો આવે છે ગીતા બેન, પણ તમે કીધું એવું નહીં, આપણે આપણા પ્રમાણે ચલાવવું છે, પણ વ્યવહારમાં એવું બોલે કે તમે કીધું એટલે આમ કર્યું તેમ કર્યું, તમે કીધું અને એમ કર્યું હોય તો પ્રોબ્લેમ જ ના થાય, વાંચું ને કે ના સમજાય, એટલે એમની પેલી શું કહેવાય કે ઈચ્છાઓ વધતી જ જાય કે ના તું આટલું લઈ આવ્યા આટલું લઈ આટલું લઈ આવ્યા, એવું હોય જ નહીં, એવું હોય જ નહીં, વાત સમજાય કે ના સમજાય, હું તમને કેટલું કહીશ, તમને મારા એનું હિલ પાર્ક નું કામ કરો તો હું તમને કેટલું કહીશ, નથી ખ્યાલ આવતો મને, કે તમારી કેપેસિટી એટલું છે કે મારો ડિસ્ટન્સ છે એટલે હું તમને વધારે કહીશ નહીં, સોંપે છે એટલે ધારો કે એની છોકરી છે તો મને એ વાક્યરતા જ માન્યમાં નથી આવતી, તમારે ના એટલે આ લઈ જજો આ લઈ જજો આ લઈ જજો એ વાક્યરતા જ માન્યમાં નથી આવતી, એટલે ત્યાં ઘડી તમારો લોભ ભાગ ભજવે છે અને આ વ્યવહાર ને તમે આવી રીતે મૂલ્યાંકન કરો છો, કોઈ એવું કહે જ નહીં, સોંપે જ નહીં તમારે, ના એટલે મેં પાર્સલ કરી દીધું એનું, એને જેટલું આપ્યું હતું ને મને ઘણા બધા કિલો વજન આપી દીધું, બરાબર છે, હા તો મેં પાર્સલ, અમે અમેરિકા જઈએ છે ને અમને સોંપે છે તો અમને એવા કોઈ એવા કે આપતા નથી બધી વસ્તુ, વાતો કે ના સમજે, પણ મારે આવ્યું છે, આ આવે છે પણ કેમ છતાંય અહીંયા એ એ એ વ્યક્તિને પણ ખબર હશે કે આટલું જ મોકલાય, વાતો કે ના સમજે, બાય ડિફોલ્ટ જ એને શરમ આવે તમારે, અમને બી આ જાય તો કોઈ અમને કહેવા નથી આવતું કે તમે જાઓ તો આટલું લેતા જાઓ કામ કે તેમ કે ફલાણું, વાતું ને કે ના સમજાય, હવે ધારો કે હવે કીધું છે, વાતું ને ધારો કે ચલો માની લો કીધું છે તો તમે વધારે પડતા એમાં પહોળા થયા છો, હા અહંકાર છે અને હવે આ નેગેટિવ એટલે પેલું આપણે વ્યવહારમાં શું હોય કરવું અને પછી અમુક રીતે થાય એટલે ન કરવું, બે ભાગે જ હોય છે, પણ પ્રોબ્લેમ આપણો છે કે સામેલાનો છે, આપણો છે, અને પ્રોબ્લેમ કોનો કહે છે સામેલાનો તમારે, વધારે પહોળા થયા છે એટલે કે તમે કઈ બી ચિંતા ના કરતા જે મોકલી દેજો બધી વસ્તુ, તો વ્યવહારમાં અમને બધા કહે છે કે તમે ચિંતા ના કરતા કઈ બી હોય તો અમને કહેવાનું બધી વસ્તુ, પણ અમને ખબર છે કે મને પ્રોબ્લેમ થાય તો બીજાને કેમ પ્રોબ્લેમ ના થાય, ન છૂટકાનું જ કોઈને કહીએ, એ કહેવાનું હોય તમારે, હવે આત્મા પ્રાપ્ત નથી થયો એટલે બધા આમાંથી સુખ ખોળે, તમારે કઈ બહુ ચિંતા નહીં કરવાનું, બધું એ મને સોંપજો બધું કરી દઈશ, આ બધું બધા મારી પાસે આવી જ મોટી ભાષા બોલે છે તમારે, અને આ કોમન છે અને એમાંથી સુખ આવતું હોય તમારે, પણ પછી ખબર ના પડે કે આ રિલેટિવ છે, ઉધાર લીધેલું સુખ છે એટલે પાછું દુઃખ આવીને ઉભું જ રહેશે, દ્વંદવાળું છે, વાતમ ને કે ના સમજાય, આટલું રૂટ કોઝમાં તો જઈ જ ના શકો, જઈ શકો તમારે, અમારા આપતા પુત્ર જો કેટલા બધા લોકો તૈયાર થતા હશે સેવા માટે ને કામ માટે, હા તો શું બધું બરાબર થતું હશે કે પ્રોબ્લેમ થાય, થાય પ્રોબ્લેમ, આપતા પુત્ર રૂમ માં જઈને જોજો તો ખબર પડશે કેટલા પ્રોબ્લેમ થાય તમારા બધું, હા તમને કે ના સમજે, હા તો પ્રોબ્લેમ આપણો છે પેલાનો નથી, તમે કે ભાઈ મારી કેપેસિટી આટલી જ છે, મારી કેપેસિટી આટલી જ છે તમારે, તો ના થાય કે બને તમારે બધી વસ્તુ, હા એટલે હું એ જ કહું કે મને એનું નેગેટિવ આટલું બધું દેખાય છે તો ખરેખર ના દેખાવું જોઈએ, પણ નેગેટિવ દેખાય છે, કેમ દેખાયું છે, કેમ દેખાયું છે, એને દોષિત જોવાય છે, એટલે આખો ગીતાબેનનો ભાગ આ તમે આત્માની વાત કરો છો ને, હા અને પણ આ જે અત્યારે તમે જે રીતે આખી વાત કરી એમાં આખું જ આ વાત કરો છો, એમાં એવું બતાવે છે કે ગીતાબેનના આત્માની પડેલી જ નથી, સમજાય કે ના સમજાય, તમે ગમે તેટલી આત્માની વાતો કરો છો પણ તેમ છતાં પૂતગલ પોષવા માટે જ આત્માની વાતો થાય છે, આત્મા માટે આત્માની વાત નથી થતી, એટલે આટલા બધા સત્સંગ થયા કે આવી વાતમાં તમારે તમારો ભાગ જ ના રહેવો જોઈએ, કે રહેવો જોઈએ તમારે, ના રહેવું જોઈએ, સમજે કે ના સમજાય,
ઉદ્ગલક કોષવાનો ભાગ બનતો હોય છે કે બીજું કયું હોય છે તમારે? બાકી કોઈ પણ વ્યવહાર હોય તો એની મર્યાદા અમને ઘણા બધા ઘણી રીતે એમ થાય કે ભાઈ આમ ગાડી મોકલે, તેલ મોકલે, ફાણ મોકલે, ટીકડું મોકલે, કશું નથી કરતા. બદલે દરેક ની મર્યાદા છે. જે બધા લઈ જાય છે લઈ જાય, પણ એ લોકો પછી પ્રોબ્લેમ લઈને આવે છે કે નથી આવતા? આવે છે. તો જો અમે એ વસ્તુ કરવા જો તો અમારી જોડે પ્રોબ્લેમ થવાનો કે નહીં થવાનો? થવાનો. આપણને કે સમજે ભાવુક છે. હા, વ્યવહાર તો વ્યવહાર થી કરવાનું, બીજું કરવાનું રે વ્યવહાર થી. આપણે વ્યવહાર વ્યવહાર થી કરીએ છીએ કે ઇમોશનલ થઈએ છીએ? ઇમોશનલ થવાય છે. આ બધી કહેવતો કેમ બહાર પડી છે તમારે કે હિસાબ કોળી નો બક્ષીસ લાખની? એ પ્રોબ્લેમ થયા પછી જ બન્યું હશે ને કે એમને બની છે કે કહેવત તમારે? ના, પ્રોબ્લેમ થયા પછી બની હોય. તો કે અનંત અવતાર થી બધા ઇમોશનલ થઈને જ વ્યવહાર કરે છે, કોઈ પોતાના ઉપયોગ કે આત્મા રહીને વ્યવહાર કરતા જ નથી. હા, એટલે રિલેટિવ ને જ રિયલ માન્યું છે, માટે આ બધું થાય. અને પછી આ બધું થાય એટલે પછી ત્યાં કંટાળો થાય તમારે. પછી પ્રોબ્લેમ એનું પૂરે. આ સમજે કે ના સમજે? હા, કોઈ ને કામમાં ના આવે. અને જે કામમાં આવે છે ને એ બધા હિસાબો છે. હિસાબ હશે ત્યારે કામમાં આવશે, ને હિસાબ પૂરો થશે પછી એ જ કામના માણસો તમને કામમાં નહીં આવે. દાદા આખું જે રિલેટિવ રિયલ અને સંભાવ નિકાલ કરવાનો છે, વ્યવસ્થિત જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ, આ કોઈના આધારે જીવવા માટે નથી, પોતાના આધારે જીવવાની વાત થઈ તમારે. હા, એટલે હવે એવું સમજાય છે કે હજુ કોઈના આધાર પર જીવાય છે એમ. આ તમે ને, અને આપણે બધા સંબંધો આડોશ પડોશ માં એ બેઝ ઉપર જ રાખીએ છીએ કે આ કઈ કામમાં આવશે, આ કઈ કામમાં આવશે, આ કઈ કામમાં આવશે. હા, એટલે આ સાચી વાત છે. હવે એના પ્રતિક્રમણો જ નથી થયા. કામમાં આવશે એ હિસાબે વ્યવહાર નથી કરવાનો. ફાઇલ છે ને, માનો ફાઇલ નો સંભાવ નિકાલ કરવાનો છે, પણ આપણે એવી રીતે નથી, આ કામમાં આવશે માટે એની જોડે સંબંધ રાખીએ. હા, એવું છે, બરાબર. વસ્તુ જોવાનું નથી થયું, એના પ્રતિક્રમણ નથી થયા, એના પ્રત્યાખ્યાન નથી થયા, એટલે આ અહીંયા પછી આવા ગુચાળા થાય તમારે. હા, ગીતાબેન વાત સમજાય કે ના સમજાય? હા, સમજાય છે. હા, બાકી આમાં તો કશું ના, તો વ્યવહાર છે, કશું આમાં મન બગાડવાનો ભાગ જ નથી. તો કે બી તો આપણે સ્પષ્ટ સામે કશું કહેવાય નહીં, અંદર અંદર બહુ ચાલે. આપડે ખરે તો સામે કેવાય ને કે આ છે કે તે છે, એને ખબર હોય કે એને કેટલું લઈ જવાનું છે. સામે તો ક્યારેય કોઈના જોડે છોકરીઓ ગઈ, એમની છોકરીઓ ગઈ તો કેટલું લઈ જવાય એને ખબર છે. તો હું આટલું આપું છું તો મારું કઈ એવું સગું નથી કે આટલું બધું લઈ જાય. બધું સમજાય કે ના સમજાય? દેવે જનજી સામું કે તો પછી મારું ખોટું દેખાય ને, ખરાબ દેખાય. બહુ મોટી વસ્તુ છે ગીતાબેન, વાત સમજાય કે ના સમજાય? આપણે નિકાલ સમજણ ભૂલ વિના નહીં કરવાની છે. દેખી રીતે નિકાલ નથી કરવાનો, દેખી રીતે જે વ્યવહાર કરતા એ રીતે જ કરવાનો. એવું મન બગડે તો જે આપણે ગુસ્સે થતો ગુસ્સો કરવાનો, ગુસ્સો રોકવાનો નહીં તમારે. પેલો તરત તમને જ્ઞાન આપશે. એટલે જ્ઞાન નહીં ખુલતું, ગુસ્સો કરવાનો તમારે. ગુસ્સો બહાર ના થાય, બહાર બધું અંદર અંદર બહુ જ ચાલે, મનમાં એટલું બધું ચાલે ને કે બહુ આમ મને તો જે લાગે ને એ ત્યાં ઇન્સ્ટન્ટ જ કરી નાખું છું બધું. એટલે પેલા ટકોર કરે અને એ સાયન્ટિફિકલી આપણે સમજાવે, એટલે તરત જ પછી બીજી વાર ગુસ્સો થાય નહીં તમારે. આપણે સમજ્યા વિના દબાઈ દઈએ આપણે ગુસ્સો, તો પછી કેમનું કરવાનું થાય તમારે? હા, હું તો એ રોકવા પ્રયત્ન નથી કરતો. ગુસ્સો હોય કે બીજી થી તમે જોયું ને સત્સંગમાં, આ તો ગુસ્સે થઈ જઉં છું કે નથી થઈ જતો? ના સમજાય, પણ ખ્યાલ આવે, મને ખ્યાલ આવે ને બીજાને ખ્યાલ આવે કે જેમી આ બરાબર ના કર્યું. એટલે હું એવું કઉ છું કે હું ગુસ્સો નથી કરતી, પણ સામે વાળી વ્યક્તિ ને તો હું સ્ટ્રોંગ, એટલે આમ બઉ સ્ટ્રીક્ટ હોઉં એવું ખ્યાલ. એવું તો લોકો બધા એવું જ કે છે કે બઉ સ્ટ્રીક્ટ છો તમે એમ. ખરી, મને પોતાને એવું છે કે હું ગુસ્સો નથી કરતી, એટલે ઘરમાં તો કરું છું નો ડાઉટ, પણ બાર કોઈની ઉપર નથી કરતી એવું. પણ અને કર્યો બી નથી, પણ છતાં બધા એવું જ કહે કે બહુ સ્ટ્રીક છો તમે, એટલે એ ખ્યાલ આવી જાય. હતું ને, પણ સ્ટ્રીક હોય તો તમને કોઈ આવું સોંપે જ નહીં. પણ આ બધું એ કે ને, મેં બધું પડેલું છે બધું. આમ સામાન્ય આત્માનો ઉપયોગ આપણે ગીતાબેનને પોષવા માટે જ થતો હોય. એટલે સમજણ બધી સારી હોય, પણ આપણે આમ તપાસીએ ને એમ થાય ને,
એ બધું ઉદગલ પોસાય જ નથી. એટલે એ વસ્તુ સમજાઈ જશે તો પછી આ પ્રોબ્લેમ નહીં આવે, કોઈ આપણને એવી રીતે વધારે પડતું કોઈ કામ પણ કે એવી રીતે સોંપશે પણ નહીં. પણ દરેક ને કઈક ને કઈક અંદર હોય બધું શું, એટલે એની ડેપમાં જવાનું છે. દીપકાની વાત કરી ને ડેપમાં જવાનું છે. હજુ જતા નથી આવડતું એ ખબર નથી. આવશે આવશે, ધીમે ધીમે આવશે. બધું અમારા આશીર્વાદ છે, બધા આપતો પુત્ર ના આશીર્વાદ છે. જય સચિદાનંદ. આપણો સમય થયો છે, ત્રિમંત્ર બોલા. અરે અરે શાંતિ દાદા, જો કેવું આંખો કાઢી, બાપરે. જય સચિદાનંદ. શાંતિ દાદા સોરી મિસ થઈ ગયું. બોલો બોલો. જય સચિદાનંદ દીપકાનંદજી. જય સચિદાનંદ દેવેશાનંદજી. જય સચિદાનંદ. હવે જ્યારે કોઈ પણ પ્રસંગમાં આપણે સારું કામ કરીએ અને પછી આખો ગૌરવ લેવા માંડી પડે છે એનું, મેં કર્યું. હવે એને આપણે જ્ઞાને કરી એમ થાય કે તારે કશું ગૌરવ લેવાનું નથી, અને લેવા દાદાનું જ્ઞાન કે છે કે તું એમાંથી બહાર નીકળ. બરાબર. બટ જ્ઞાન આધાર થઈ જાય છે. હમણાં એવું બન્યું કે બે ભાઈ ઝઘડ્યા, એક વર્ષથી એમનો ઝઘડો ચાલે. પછી ઘણું બીજા બધા બધાએ પ્રયત્ન કર્યા પણ કોઈ મેળ પડ્યો નહીં, અને એક ભાઈ ના અવસર આવ્યો. આવું ભેગા થાય નહીં, આપણને તો ખબર નહીં, પણ મિલન બોલાયો છે. મિલન કે હેડો ને બાપ, તમે ભાઈ મારું કીધું શું કામ છે? એટલે કે ના ના ચાલો તો ખરા. પછી બધા ભેગા થયા 10-15 જણા. તો કે હવે આ વડીલ આવ્યા છે તો કઈ કેમ કે પ્રશ્ન ઉકેલશે એવું અમને આશા લાગે છે. આ અમારું છોકરાનું માનતા નથી. હવે વાત કરી બધા ભેગા થઈને તો કુદરતી રીતે સંજોગ એવા ઉભા થયા તે વાત પતી ગઈ અને બંને ભેગા થઈ ગયા. હવે એમ એક જણ બોલ્યો કે દાદા, તો તમે વકીલ વડીલ હતા ને એટલે પચો, નહીં તો આ તો પતા જ નહીં. તો મને એવો ગૌરવ લેવા માંડ્યો સાહેબ, વાત જોયું હું હતો ને તો પત્યો. પછી પાછું એમ થાય કે આ મારે કરવા જેવું નથી, આ ક્યારે કાઢું, કાઢવા પ્રયત્ન કરું છું તોય જતું નથી, તો આમાં શું સમજવું, મારે કેવી રીતે કરવું એના જ્ઞાતા દ્રષ્ટા રહેવું. તમે ચોરને પકડે ને કે આ બધું સમાધાન સરસ કરી આપ્યું, તમે હતા તો જ થયું, તો એનો ગર્વ લીધો. તમે એનો ગર્વ લીધો પણ તમને ખબર પડી ને કે ગર્વ લીધો. હા ગર્વ લીધો એ ખબર પડી, ગર્વ લીધો તમારે. સમજાને પણ આ જે ગર્વ છે કોને લાગુ પડે, શુદ્ધાત્માને લાગુ પડે કે શાંતિભાઈને લાગુ પડે? લાગુ પડે શાંતિભાઈને. અને તમે કોણ છો? હું શુદ્ધાત્મા. શુદ્ધાત્મા એટલે આ જે ગર્વ લે છે એને તમે એના જોનારા છે, માટે તમે જ્ઞાનમાં છો. હા એ વખત પણ મને એમ થતું કે બંધ થાય તો સારું એમ. ના બંધ નથી કરવાનું, તમે જોનારા છો એટલે બંધ થઈ ગયું. તમે જોનારા થયા એટલે બંધ થઈ ગયું તમારે. બસ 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 સાહેબ આટલું બધું. એટલે ગર્વ તો આ તો બધું આવશે જ બધી વસ્તુ. કારણ કે આ બધી વસ્તુ હું જૈમેશ છું, હું શાંતિભાઈ છું, એવી બિલીફ સાથે કરેલું છે. એમાં ગર્વ આવશે ને ગારવતા આવશે ને બધું જ આવશે બધી વસ્તુ. વાત સમજાય કે ના? હું શુદ્ધાત્મા છું બરાબર, અને એનાથી જુદો એવો શુદ્ધાત્મા છું. પછી એવું રાખ્યું બરાબર. તો એ આપણને ગર્વ આવે છે, મને ગર્વ ને લાગુ ના પડે. હું એનાથી તદ્દન જુદો એવો શુદ્ધાત્મા છું. આ રિલેટિવ છે, એનાથી જુદો એવો શુદ્ધાત્મા. એટલે એવું પાછું યાદ તો આવ્યું, ગર્વ આવે અને ગારવતામાં રહીએ એને કાઢવાનું નથી. કાઢવું એટલે શું કે ભાઈ શાંતિભાઈ ને થાય છે, ગર્વ શાંતિભાઈ ને છે, ગારવતા શાંતિભાઈ ને છે. ગર્વ વાળો નથી ને ગારવતા વાળો નથી, એનાથી જુદો એવો શુદ્ધાત્મા. એવું જ્ઞાન તો હાજર રહ્યું પણ છતાં મને એમ થયું કે આમાં કઈ મારી ભૂલ થતી લાગે છે શું, માટે દાવ પૂછી લઉં એક વખત. બહુ સારું છે કે ભલે ગૌરવ લે. હા એટલે આ તો ઓછો એની મેળે શાંતિભાઈ લે છે, હું નથી લેતો. હા એનાથી જુદો શુદ્ધાત્મા છું. હું એનાથી જુદો શુદ્ધાત્મા છું, ગારવતાથી જુદો શુદ્ધાત્મા, ગર્વથી જુદો શુદ્ધાત્મા. હા તો હવે એમ થયું કે એ ગમે તે વિચારો કરે, ગમે તેની વાત કરે, તો પણ મારે એનું કશું લેવા દેવાની. એનાથી જુદો એવો શુદ્ધાત્મા છું. શુદ્ધાત્મા બરાબર બરાબર.
બહુ સરસ પોટ પડ્યો સાહેબ, મને ક્લિયર થઈ ગયું. એટલા માટે તમને નિશ્ચય આચરણ વિધિ કરવા માટેનું એટલે જ કહે છે. અને જે એ રાતના પ્રોગ્રામ જે 10 મિનિટ નો કરાવે છે ને, એ બધું આખું ભેદાંકન કરાવે છે ને છૂટા પડે, એ બહુ ઉપયોગી થશે, બહુ જ ઉપયોગી થશે. એટલે એને કારણે જ હાજર રહ્યું. એ જે છૂટાપણાનો આખો પ્રયોગ થયો ને, એને કારણે એ વખત એમ થઈ ગયું ખરું કે મને નથી, આ તો શાંતિ બની મારા શું. બરાબર, સરસ સરસ સાહેબ, ક્લિયર કરી આપ્યું તમે. મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, બધો જય.